આજે આપણે જઈશું કેનેડા અને મોરોકોની ગેમ જોવા માટે. તો આ વખતે આપણે કેનેડાએ ફિફાનો ફૂટબોલ વર્લ્ડ કપ હોસ્ટ કર્યો છે. તો એકદમ આવો બહુ મસ્ત માહોલ હતો. બહુ બધા લોકો જોવા આવ્યા હતા અને વરસાદવાળું વાતાવરણ હતું. એના છતાં બી બહુ જ મસ્ત સપોર્ટ હતો. તો વિડીયો છેક સુધી જોજો, બહુ મજા આવશે. ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જઈ રહ્યા છીએ કેનેડાની ફિફાની ગેમ જોવા. તો લાગતું નહોતું આટલા આગળ આવશે, પણ આવી ગઈ છે. તો જઈ રહ્યા છીએ. પહેલાં બસમાં જવાના હતા, પણ પછી 40 મિનિટ જેવું હતું અને ગેમ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગઈ છે. આપણે લેટ ઉઠ્યા હતા, તો પછી લિફ્ટ બુક કરાવી દીધી. તો જોઈએ આજે કેવું છે ફિફાનો માહોલ અને કેટલા લોકો આવ્યા છે. જોકે આજે એકદમ વરસાદ જેવું વાતાવરણ છે, એટલે હોઈ શકે કે ઓછા લોકો આવ્યા છે, પણ આ લોકો ફર્સ્ટ ટાઈમ ક્વોલિફાય થયા છે, તો થઈ બી શકે કે થોડાક વધારે લોકો આવ્યા હોય જોવા. તો વી વિલ ગો એન્ડ સી. જોઈએ આપણા લિફ્ટવાળા ભાઈ ક્યારે આવશે. હજુ ડ્રાઈવર ડિટેલ્સ આવી રહી છે, તો આઈ હોપ જલ્દી આવી જાય. આપણા જોડે કેનેડાની ટી શર્ટ હતી નહીં, એટલે આજ માટે તો આપણે મેન્ચેસ્ટર યુનાઇટેડની ટી શર્ટ પહેરી લીધી છે. પણ જો આગળ આવશે તો લઈશું કેનેડાની ટી શર્ટ બી. બાકી આમ બ્રાઝિલનો સપોર્ટ કરું છું આ વખતે, કારણ કે ઇન્ડિયા તો છે નહીં. તો ઇન્ડિયા આવશે પછી ઇન્ડિયાને સપોર્ટ કરશું. મળી ગયા છે આપણને આપણા ડ્રાઈવર ભાઈ. જલ્દી આવે તો સારું. ઓલરેડી 1:20 તો થઈ ગઈ છે ને ગેમ ચાલુ થઈ ગઈ છે. આવી ગઈ આપણી લિફ્ટ અને હવે જઈશું આપણે આમાં ત્યાં. ફોર અ મંથ. ગુડ. બહાર જોવો એટલા વરસાદમાં બી બધું એકદમ ભરાઈ ગયેલું છે. લોકો આવામાં બી મેચ જોવા આવ્યા છે. અરે આપણે ટોરેન્ટોની સિટી સ્કાયલાઇન થોડી આ રોડ ઉપરથી ચલાય ત્યારે બહુ મજા આવે. મસ્ત હાઈવે છે, બંને સાઈડ સિટીનું દેખાય. બહુ મસ્ત ઊંચી ઊંચી બિલ્ડિંગો એકદમ. એમ આગળ રોડ ક્લોઝર હતા, તો આપણને 10 મિનિટ જેવું વોક બાકી હોય એના દૂર જ ઉતારી દીધો હતો. એકચ્યુઅલમાં લઈ જઈ શકતા હતા અંદર ભાઈ, પણ કંઈ નહીં, ચલો એમને બી મોડું થતું હશે, ઇટ્સ ઓકે. તો હવે 10 મિનિટ ચાલી લઈશું. આઈ હોપ કે બહુ વધારે ગેમ ના મિસ થાય આપણાથી. આ જો આવું કંઈક વાતાવરણ છે વરસાદમાં ટોરન્ટોનું. આપણી ગો ટ્રેન. એકદમ ફૂલ વરસાદ પડી ગયો છે, પણ આપણે પહોંચી ગયા ફિફા ફેન ફેસ્ટમાં. તો એ આપણે ગેટ 1માંથી અંદર ઘૂસીશું. તો ગેટ 1 વાળી જનરલ ફ્રી એન્ટ્રી હોય છે, અમુક વારી મળી જાય, પણ એના માટે આમ રોજે રોજ ધ્યાન રાખવું પડે. તો આજે આપણા ફેઝલ કરીને એક ભાઈબંધ છે, એમણે આપણા ઘરે આવવાના હતા, તો સવારમાં જ એમણે શોધીને રાખી હતી. તો આપણને આજ લકીલી મળી ગઈ છે. તો આઈ હોપ કે અંદર મજા આવે. મને તો વરસાદમાં બહુ ગમે. તો લેટ્સ સી. તો આવી ગયા છે આપણે ગેટ 1 આગળ. તો અહીંયાથી અંદર જઈશું તો એટલે ખબર પડશે કે અંદર કેટલી ભીડ છે. અત્યારે તો ખાસા એવા લોકો દેખાઈ રહ્યા છે. મિડ ગેમ ઉપર બી ઘણા બધા લોકો આવી રહ્યા છે જોવા. તો આવી ગયો છે આપણો એન્ટ્રન્સ, ગેટ 1 એન્ટ્રન્સ. તો બધી ફ્રી એન્ટ્રીઝના લોકો અહીંથી જ જતા હોય છે યુઝ્યુઅલી. તો હવે અંદર જઈને દેખાડીશું કેવું છે. આવો કંઈક માહોલ છે અહીંયા. આટલા બધા લોકો જોવા આવ્યા છે. જો તો ફિફાની સ્ટ્રીમિંગ ચાલી રહી છે. અહીંયા મસ્ત એકદમ માહોલ બનાવીને રાખ્યો છે. બહુ લોકો જોવાયા છે અહીંયા. કેનેડા અને મોરોક્કો બંનેના ફેન્સ છે. જો બૂમા બૂમ. ક્યારે અહીંયા આવો, ફિફા હોય તો જોવાની બહુ મજા આવે લોકોના જોડે. ફર્સ્ટ હાફ ખતમ થઈ ગયો છે, હવે સેકન્ડ હાફ ચાલુ થશે. હજુ બી સ્કોર 0-0 છે. તો જોઈએ કોણ જીતે છે. બહુ મજા આવશે જોવાની. આગળ તમે જોઈ રહ્યા છો કે બહુ બધા લોકો આવ્યા છે જોવા. તો ચલો હવે સેકન્ડ હાફ જોઈએ. આઈ હોપ કે બહુ જ એક્સાઇટિંગ ગેમ.
concede an early corner in this second half. Just tried to squeeze it. Stacchio playing it on the deck for Buchanan. Ahmed. Larea put in there towards the Fugeral. Duty for Morocco. Played square and what they've got by way of response. Larea covered well from the slip. Jonathan David just seemed to get caught in two minds as to what to do, and that allowed Morocco to clear, but only partially so. Lego. This is an cross, and Wadi was there in just the right place for Morocco. The wrong choice. It was Jonathan David who needed that ball. Diaz on the break. Rahimi, El Khanous arriving on the far side of the box, and he's furious that he won. A lot of Canadian supporters behind that goal that their team is attacking. Stacchio. It's a lot of height on that. બહુ જ વરસાદ પડતો હતો પણ આપણે તો બી કેનેડાને સપોર્ટ કરવા બેઠા હતા. Interesting moment to see how these two teams come આટલા out બધા after લોકો this. વરસાદમાં હવે બેસીને જોવે છે. But you So I got wish to Kyle take Larin Canada. on, you got to supply your strikers. You're going to have to take some risk. It's Moroccans out there, congratulations Morocco! હારી ગઈ કેનેડાની ટીમ પણ ફાઇટ સારી આપી હતી. And we are very proud to hold. If you're proud, we got into the sweet. આ બધું ક્રાઉડ કેનેડાનું બધું ક્રાઉડ તમામ દુઃખી થઈને પાછું જઈ રહ્યું હતું અને અમે બી એટલે ખુશ નહોતા કારણ કે એવું લાગતું હતું કે આ વખતે કેનેડા આગળ આવશે પણ કંઈ નહીં લાઈક હાર અને જીત તો એક ગેમનું એ જ છે રૂલ્સ જ છે તો ગો સ્ટ્રોંગ કેનેડા નેક્સ્ટ ટાઈમ. વિડીયોના અહીંયા સુધી પહોંચી ગયા છો તો એક વસ્તુ કહેવી હતી કે તમે ઈચ્છો કે હું વધારે હજુ ગુજરાતીમાં વ્લોગ્સ બનાવું અને આપણી લેંગ્વેજ બી આગળ સપોર્ટ થાય તો પ્લીઝ સબસ્ક્રાઈબ લાઈક કરો. એનાથી મને સારું ફીલ થાય ને મને બી લાગે કે ના ભાઈ આના ભાઈ ઓડિયન્સ છે તો આનું વધારે ગુજરાતીમાં બનાવીએ. તો પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અગર તમે જોતા હો, અગર તમને કન્ટેન્ટ ગમતો હોય અને અગર ના ગમતો હોય તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં કહો કે હાઉ કેન આઈ ઇમ્પ્રૂવ, તો આપણે ઇમ્પ્રૂવ બી કરીશું. બટ પ્લીઝ અગર તમે જોતા હો તો કંઈક તરીકે રિસ્પોન્ડ કરો. થેન્ક યુ.